કર્ણાટકી આજે તમે કર્ણાટક દેશથી આવી અને દિલ્હીની મહારાણી બન્યા તો આપનો ઘૂંઘટ દૂર કરો અને બે મીઠી વાત કરો. કર્ણાટકી આવી મસ્કરી ન હોય. એમાં વાતની વાતમાં અને વીતી ગઈ મધરાત. હવે તારો અંતર નો પટ એ ખોલ ભૂલેલી એ ભૂલેલી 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 તારો અંતર નો પટ એ ખોલ ભૂલેલી એ ભૂલેલી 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 એમ સાણી નારી સો તું કામણ ગારી સાણી નારી તું કામણ ગારી અને તારા હૃદયે કમળ ને તું ખોલ. હવે તારા હૃદય કમળ ને તું ખોલ ભૂલેલી તારા હૃદય કમળ ને તું એ ખોલ ભૂલેલી આ ભૂલેલી આ ભૂલેલી ભૂલેલી મામા ગુસાને ઉભી સોય બોલ ભૂલેલી એ ભૂલેલી એ ભૂલેલી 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 મામા એમ સિદ્ધ સળિયું સકડોળ હે સિદ્ધ સળિયું સકડોળ અને તું કેમ રીસાણી સુંદરી. હવે તારા હૃદય કમળ ને તું એ ખોલ ભૂલેલી આ ભૂલેલી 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 તારા હૃદય કમળ ને તું ખોલ ભૂલેલી એ ભૂલેલી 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 મામા તારો અંતર નો પટ એ ખોલ ભૂલેલી એ ભૂલેલી ભૂલેલી ભૂલેલી. કર્ણાટકી તું શું નહીં બોલે? અરે નહીં નાથ, એ તો હું જરા મસ્કરી કરતી હતી. આવી મસ્કરી ના હોય કર્ણાટકી. હર હયાના આપશો મારા હર હયાના આપશો પ્યારા હે પ્યારા પૃથ્વી રાજ હો મારા પ્યારા પૃથ્વી રાજ. રસોયું આપ વિનાની સુની રસોયું એકલા કે મજમાય હો પ્યારે એકલા કે મજમાય આ પ્રાણથી પ્યારી હૃદય
મારાથી પ્યારી એ હૃદય રમણી આ એકલું કેમ રે એ વાય હો નારી મારી એ દીદી આ સુંદર નારી પતિને પ્યારી સુંદર નારી પતિને પ્યારી હે आप विना ना सुना महेलो आप विना ना सुना महेलो एक लगे मरे वाई हो प्यारे एक लगे मरे वाई આ એક ઘડી મારાથી તું અળગે રહે તો એક ઘડી મારાથી તું અળગે રહે તો એ મગડું મારું જાય હો નારી મારી હે દીદી આ સુંદર નારી પતિને પ્યારી સુંદર નારી પતિને પ્યારી હે પ્યારી આ સાસો પ્રેમ છે એ સુંદરી મને તારો તારો આ વર્ણવી નો જાય એ વાત હો નારી મારી દીદી એ સુંદર નારી પતિને પ્યારી સુંદર નારી પતિને પ્યારી एक घड़ी जो माराथी अड़गा रहो तो एक घड़ी जो अड़गा रहो तो है मंडड़ू ये मारू मुंजाई हो स्वामी मारा मंडड़ू ये मारू मुंजाई हर हयाना आपसो मारा हर हयाना आपसो मारा है प्यारा पृथ्वी राज हो मारा प्यारा पृथ्वी राज સુખે સિધાવો એ સુંદરી મહેલમાં જાવો જાવો આ એસે મારી સાતો નારી મારી દીદી એ સુંદર નારી પતિને પ્યારી સુંદર નારી મારી પતિને પ્યારી એ પ્યારી સૈન્ય તૈયાર કરો અને દિલ્હી પર આક્રમણ કરો અને દિલ્હીના દોરતા સિંહાસન દૂર કરો. ભલે બાબા. અરે તને કહ્યું ને ઘોડીસા દિલ્હી સર કરવાને હજુ ઘણી વાર છે, કારણ કે ચામુંડના હાથમાં જ્યાં સુધી તાકાત અને તલવાર છે ત્યાં સુધી તારા જેવા હજારો સા પણ લાચાર છે. અરે બંકા તળા ડંકા પડે, ધોપું ફૂટે ઈરાનમાં, અરે હટ બચાવું હિન્દુસ્તાન તલવારના તોફાનમાં. અરે સિક્કા પડે મુજ નામના, આ સિક્કા પડે મુજ નામના રણ યુદ્ધના મેદાનમાં હાક મારી સાંભળે સિંહ કંપે રાનમાં. અરે બક બક શું કરે છે બાયલા, સુરો હોય તો મેદાનમાં. હોશિયાર જય માં ભવાની.
બાદશાહ અમારી સામે 7 વખત હાર્યા છતાં આજે દિલ્હીપતિ સમ્રાટ પૃથ્વીરાજની કીર્તિને ખાતર ચામુંડ તને છૂટો કરે છે. મહારાજ નો જય હો. પધારો આહુલીરાય. ધન્ય છે સામુંડને કે જેને મારી કીર્તિ વધારી આહુલીરાય. અરે કીર્તિ વધારી નહીં પણ પોતાની સત્તા વધારી મહારાજ. એટલે આહુલીરાય તું શું કહેવા માંગે છે? અરે ચામુંડ થી જેતજો મહારાજ. ચામુંડ પોતાના ભાણેજ રેણુકુમાર ને રાજગાદીએ બેસાડવા ખટપટ કરી રહ્યો. કોરીસાએ હુમલો કર્યો છે ને કેદ થયો. અરે ક્યાં છે હવે તે જીવતો નહીં જાય? અરે તો ક્યારનો મુક્ત થઈ ચૂક્યો છે. અરે કોની સત્તા અને કઈ સત્તાના જોરથી? અરે ચામુંડની સત્તા પર સત્તા નથી, સમ્રાટની સત્તા છે ચામુંડની. સેતાઈ તો હતું સજ્જો નહીતર ખાસો ખતા. અરે બતાવી હાથમાં અમૃત હડાહડ ઝેર તે પાસે. નજર ધરીને જુઓ તો ભયાનક ફેર દેખાશે. ગજબ થયું મહારાજ, ગજબ થયું. કેમ કહે શું થયું? મહારાજ સેનાપતિ ચામુંડે આવડા સુગર હાથીનો વધ કર્યો. તેમ કરવાનું પ્રયોજન? રેણુકુમારને બચાવવા માટે મહારાજ. અરે જોયું મહારાજ જોયું. અરે ઉછરી ઝેરી સાપ દૂધ બાજે ડંસે છે. લઈ વિશ્વાસમાં તમને તમારું રાજ્ય જંકે છે. અરે પ્રપંચ પાછા હાથમાં લઈ ચોપાટ ઢાળે છે. નહીં હિત આપનું સદાય પોતાનું વળે છે મહારાજ. આહુલીરાય તું જા, હમણાં જ હું સામુંડના ખબર લઉં છું. પ્રતિહાર સામુંડ જ્યાં હોય ત્યાંથી મારી સામે હાજર કરો. સમ્રાટ પૃથ્વીરાજનો જય હો. સામુંડ સુલતાન ક્યાં છે? અરે મહારાજ તેમને તો મેં છોડી મૂક્યો છે. અરે કોની સત્તા ને કઈ સત્તાના જોરથી? અરે મહારાજના નામ પર ને સમ્રાટ પૃથ્વીરાજની કીર્તિને ખાતર છતાં મહારાજ આપના મુખ પર ક્રોધ શાનો? અરે ક્રોધ તો એટલા જ માટે કે આ વસુંધરામાંથી વિશ્વાસ જેવી વસ્તુનો વિખવાદ થઈ ચૂક્યો છે. અરે મિત્ર ભૂલે મિત્રતા પાપી મને નહોતી ખબર. વીર ભૂલે વીરતા વેરી બનશે નહોતી ખબર. કહે ચામુંડ કે ઈશ્વરનો ખોરાક શું? અરે મહારાજ ઈશ્વરનો ખોરાક તો માત્ર અભિમાન. પરંતુ મહારાજ આ ચામુંડ પર અન્યાય થાય છે. અરે ચામુંડના નિમકલા હૃદય પર ઝેરી શંકાઓ મુકાય છે. સ્વામી કાજે મોતના સન્માન છે. આપ કાજે પ્રાણ મારો કુરબાન છે. તો પછી શુંગાર હાથીને વધ કરવાનું પ્રયોજન? રેણુકુમારના બચાવ માટે. બસ ચામુંડ તને મારા કરતા તારો ભણેજ વધારે વાલો છે ખરું ને? મારા જીવતેને સર્વસ્વ સત્તાધીશ બનાવવાની તારી ઉમેદ છે ખરું ને? અફસોસ મહારાજ અફસોસ. અરે કોઈના ખોટા કાન ભંભેરવાથી આ મારા વફાદાર દિલ પર શંકાનો કાતિલ કુહાડો ન ઉગામો. અરે આ દેશની જીવન નૌકાને વહેતા વહેમણામાં ન ધકેલો મહારાજ. અને જો એમ જ થશે તો ચોક્કસ માનજો કે સ્વાધીનતા દેશની આવી બીજા લૂટી જશે. સુંદર કડી સ્વતંત્રની પરદેશીઓ જૂટી જશે. અરે કુસુમપના આવા વહેમમાં સૌ વિરલા ખૂટી જશે. હદભાગ્ય હિન્દુસ્તાનનું ભાગ્ય પણ ફૂટી જશે. અરે તારા શબ્દના સાત હૃદય ધારમાં ફસાઈ જાય તેવો પૃથ્વીરાજ નાનો બાળક નથી સમજ્યો? અરે મહારાજ ચામુંડ પર વિશ્વાસ રાખો. હજુ પણ કહું છું કે વિશ્વાસ રાખો. બસ કર સામુંડ, તું શું મને દૂધ પીતો બાળક સમજે છે? અરે નીતિ વિનાની જિંદગી તે જિંદગી 4 દિન. આખર વિજય ધર્મનો સડતી દગાની હોય તો પણ 4 દિન. અરે સાવધાનો દિલ્હી નરેશ. આજના બેમાંથી એક મરતા પહેલા ચામુંડના છેલ્લા શબ્દો સાંભળી લો. અરે સુલતાન ઘોડી સાથે દિલ્હી નગર પર આવશે. ચોક્કસ દિને ઇસ્લામનો ઝંડો એ ફરકાવશે. પાછળ પડ્યો છે તમતણો. અરે પાછળ પડ્યો છે તમતણો ચરણે પડાવશે. ડંકો તમારા દેશમાં ઇસ્લામનો વગડાવશે. મહારાજ ત્યારે ચામુંડના શબ્દો યાદ આવશે. ખમાસો નિમક રામ. અરે નીતિથી ચાલનારનો ઉદ્ધાર કદી થતો નથી. અનીતિ કરનારનો વિજય કદી થતો નથી.
અરે ઇતિહાસના પાના ઉપર અનીતિનું શું પરિણામ છે? ભલે જુલમીઓ જુલમ કરે પણ રાખનારો રામ. અરે વિચાર કરીને બોલજો સમ્રાટ, પાછળથી પસ્તાવું પડશે. અરે કોણ છે હાજર? જાઓ પ્રતિહાર કૈમાસને બોલાવો. કઈમાં સામેથી આવતા જણાય છે. હાજર છે મહારાજ, કઈમાસ આપણી સેવામાં હાજર છે, પણ કહો કે શું હુકમ છે? ચામુંડના હાથમાંથી તલવાર લઈ લઈને તેમના હાથમાં લોખંડની બેડીઓ નાખ. પણ મહારાજ તેનો અપરાધ શું? બસ તે નમક રામ વિશ્વાસઘાત થઈ ચૂક્યો. નહીં મોટા ભાઈ, આ મારા ઉપર ખોટો આરોપ છે. અરે આરોપ નહીં, આ વિધાતાનો કોપ છે. ચામુંડ, અંધાતાની આગના શિરોમાન્ય રાખ અને તારી ગુમાન ભરેલી તલવાર મહારાજના ચરણે નાખ. પણ ભાઈ, એક પણ શબ્દ આગળ બોલ્યો તો તને તારા મોટા ભાઈ કૈમાસના સોગન છે. અંધાતાની આજ્ઞા અવરોધી એ ક્ષત્રિય ધર્મનો અપમાન છે. ભલે મોટા ભાઈ ભલે, આજે આ સાકડ નહીં પરંતુ લોહનો ફૂલતણો હાર છે. અરે આ કામ કર્યાની કદરદાણીના બદલે આ જેલ છે. જેલ નહીં પણ આ સાવિધિના ખેલ છે. સાંભળો મોટા ભાઈ કૈમાસ અને દિલ્હી પતિ સમ્રાટ પૃથ્વીરાજ, સાંભળો. આજ જે દગાખોર લોખંડથી ચામુંડના હાથ બાંધવા છે, અરે જે દગાખોર લોખંડથી આજ ચામુંડના હાથ બાંધવા છે, તે લોખંડને સ્પર્શ કરવાની ચામુંડ હાથથી પ્રતિજ્ઞા કરે છે. હા ચામુંડ, બસ મહારાજ, સંગ્રામમાં લાજ રાખનારી માં ભવાની, આજથી તારા જતા જીવન મહી ઝેર પસરી જાય છે. આજથી બેઉના જુદા મંડાણ મનાય છે. તારા વિયોગે આંખમાં આંસુડા ઉભરાય છે. ભાગ્યના પંથે કોણ ક્યાં વહી જાય છે. અરે ચામુંડ તું હાથ સાહસ કર. બસ મહારાજ, દેશદ્રોહી દગાખોરથી ચેતજો. અરે દેશદ્રોહી ના કાળો દેશને ડંખી જશે. આ પાત્રમાં જન્મેલા કીડા પાત્રને ભરખી જશે. અરે જાહો જલાલિયા દેશની, જાહો જલાલિયા દેશની ઝાંખી થઈ ચાલી જશે. આ દેશ ખાલી થઈ જશે, પરદેશીઓ ફાળી જશે. મહારાજ જાઓ કૈમાસ, ચામુંડને કાળા ગ્રહની અંદર પૂરી દ્યો. આહા, સચ્ચાઈનો બદલો મળી ગયો આજે આ જેલ. હે દિલોના દર્દ તણી દવા બતાવજો. ઊંડા પડ્યા છે ઘાવ જીગરના, ક્યારે રૂજાવશો? દિલોના દર્દ તણી દવા બતાવજો. ઊંડા પડ્યા છે ઘાવ જીગરના, ક્યારે રૂજાવશો? તું જ મહી કૈમાસ કેરા નામની, એક જ એની યાદ છે આ સાયા બધે વિશ્રામની. દિલોના દર્દ તણી દવા બતાવજો. ઊંડા પડ્યા છે ઘાવ જીગરના, ક્યારે જાવશો? અરે કૈમાસ, તારામાં એવું શું છે કે મહારાજ પૃથ્વીરાજ જવાની સામગ્રી મેળવવા માટે તલસે છે? અરે શું સ્વામી સ્નેહના ઝરણા અવાજ વહેતા હશે? કૈમાસ તો સામેથી આવી પહોંચ્યા. પધારો મારા વાલા કૈમાસ, પધારો. કહો મહારાણી કે મારા મહારાજા ક્યાં છે? તે તો સવારના શિકારે ગયા છે. જો મારા મહારાજા હાજર ન હોય તો મારે બેસવાનું કોઈ પ્રયોજન નથી, માટે હું જાઉં છું. અરે નહીં મારા વાલા કૈમાસ, જરા અંદર તો આવો અને બેસો તો ખરા. એકાંતમાં બેસવા આ કૈમાસનું હૃદય સાફ ના પાડે છે. આરામની મીઠી પડે આક્રાંત બને એકાંતમાં, મોહ માયા ખડભડે મુસીબત પડે એકાંતમાં, જુવાન ઓર જોલે ચડે ભૂલા પડે એકાંતમાં.
શ્રદ્ધા જ્ઞાન અને સમય પાછા પડે એકાંતમાં. નહીં મહારાણી, હું જાઉં છું. અરે નહીં મારા વાલા કૈમાસ નહીં. અરે જરા અંદર તો આવો. કર્ણાટકીનું રસભુવન છણઘારથી ભરપૂર છે, તોય હજી અધૂરું ભાસતું હોય તો બાકી બધું નૂર છે. તો કહો મહારાણી કે હજુ શું બાકી છે? અરે મારી એક અમૂલ્ય વસ્તુ તમે હાચવશો જે આજ સુધી કોઈ હાચવી શક્યું નથી. જરૂર મહારાણી કર્ણાટકી, હે મૂલ્યવાન વસ્તુને હું મારા જીવ કરતા પણ વધારે સાચવીશ. પણ કહો કે એ વસ્તુ કઈ છે? અરે જેને મેળવવા માટે સારી દુનિયા મરી ફીટે છે, એટલે કે મારું હૃદય. કર્ણાટકી, ભાનમાં છો કે બે ભાનમાં? અરે મારા વાલા કૈમાસ, કર્ણાટકીનું દિલ વિંધો મીઠી નજરના તેરથી, ક્યાં જવું કઈ તરફ જકડી લીધું જંજીરથી. ભૂલો છો મહારાણી, એકને મૂકી બીજે જવું તે પાપ છે. એ પાપનો બદલો ભયાનક ઈશને અંજામ છે. સુંદરીને સ્વર્ગમાં શયન તણી સોપાન છે. એક ડગલું આગળ મૂકશો તો નર્કનો અંજામ છે. અરે નહીં મારા વાલા કૈમાસ, પ્રેમ પંથે જનારને અંજામની ક્યાં પરવા હોય છે? રે પ્રેમ નથી, આ પાપ છે. આ પાપનો બદલો આ પ્રેમ નહીં, આ પાપ છે. પતિ ભક્તિના પ્રભાવે સાવિત્રીએ સત્યવાનને સજીવન કર્યો. હે જ પતિ ભક્તિના નામોને તમો કલંક લગાડો છો. સુંદરી છો તો પતિના વચનો સંભાળો. પાપમાં પડ્યા વિના સીતાના આ દર્શને સમજો. અરે મારા વાલા કૈમાસ, પાપ શું અને પુણ્ય શું? અરે ત્યાં સ્નેહ મૂર્તિ છે નહીં, ત્યાં આદર્શની ભાવના શું? માટે લ્યો મારા વાલા, એક દારૂની પ્યાલી પીતો જુઓ. રે આનો અંજામ શું આવશે તે તમે જાણો છો. લાખો ઘરના શત્રુતનો એક દરિયો શરાબ છે. દુનિયા મહી જંખોતનો એક દરિયો શરાબ છે. 100 ધર્મમાં લખેલ ચોખ્ખો આ શરાબ છે કે હરામ વસ્તુ હોય તો એક જ આ શરાબ છે. અરે નહીં મારા વાલા કૈમાસ, આ તમે દારૂ નહીં પીઓ તો તમને કર્ણાટકીના સોગંદ છે. હો મહારાણી, આજે વચને બાંધી તમે આ કૈમાસને બાંધી લીધો. માટે આજ કૈમાસ આ દારૂના નશાની મોજ માણે છે. હે દારૂ વાળા ભાઈ, દારૂ પીવો છે કે નહીં? એ દારૂ વાળા ભાઈ, દારૂ પીવો છે કે નહીં? એક પીધી, બે પીધી, ત્રીજે તૃષ્ણા થઈ, તારી ત્રીજે તૃષ્ણા થઈ. દારૂ વાળા ભાઈ, દારૂ પીવો છે કે નહીં? ચાર પીધી, પાંચ પીધી, છઠ્ઠીએ સુરતા થઈ, તારી છઠ્ઠીએ સુરતા ગઈ. દારૂ વાળા ભાઈ, દારૂ પીવો છે કે નહીં? દારૂ વાળા ભાઈ, દારૂ પીવો છે કે નહીં? વાહ કર્ણાટકી વાહ, શું તારું રૂપ છે કર્ણાટકી. તારું રસભવન સોણે શણગાર સજી રહ્યું છે કર્ણાટકી. લાવ મને શરાબ લાવ કર્ણાટકી. હા મારા વાલા કૈમાસ, આજે કૈમાસ મારી પ્રેમ જાળમાં ફસાતો જાય છે. આ એક દારૂની પ્યાલી અંદર આજ કૈમાસ આ દારૂના ઘૂંટડે ઘૂંટડે મારા પ્રેમ જાળની અંદર ફસાતો જાય છે. તો ચાલ મારા કૈમાસને મારી પ્રેમ જાળમાં બચાવો. હે દારૂ વાળા ભાઈ, દારૂ પીવો છે કે નહીં? લાવ કર્ણાટકી લાવ મને શરાબ લાવ. વાહ કર્ણાટકી વાહ, શું તારું રૂપ છે કર્ણાટકી. ઓહો કર્ણાટકી. 7 પીધી, 8 પીધી, 9 નોકરી ગઈ, તારી 9 નોકરી ગઈ. દારૂ વાળા ભાઈ, દારૂ પીવો છે કે નહીં? ઓ કર્ણાટકી, તારું રસભવન
સ્વર્ગ કરતા પણ સુંદર લાગે છે કર્ણાટક હો દારૂ વાળા ભાઈ દારૂ પીવો છે કે નહીં હાજી તો જ્યાં જવું ત્યાં મને કર્ણાટકી દેખાય છે 10 વિધિ 11 વિધિ 12 બળી ગઈ તારી 12 બળી ગઈ દારૂ વાળા ભાઈ દારૂ પીવો છે કે નહીં હો કર્ણાટકી ઓઠ તારા લાલ છે ગાલ ગુલાબી છે હિરણ જેવી તારી આંખ છે હંસ જેવી તારી ચાલ છે કર્ણાટકી શું તારું રૂપ છે લાવ મને કર્ણાટકી હર રસવન સંગાર ભોર છે જુઓ મહારાજ જુઓ તમારી કર્ણાટકીના કાર્ય તો જુઓ નીચ વેશ્યામાંથી મહારાણીનું પદ આપ્યું એના પરિણામ તો જુઓ મહારાજ જુઓ બસ ઈશન આ દ્રશ્ય મારાથી વધુ વખત નહીં જોઈ શકાય હમણાં જ પ્યારમાં મસ્ત બંજેલા કૈમાસ ને તીર મારું સ્વર્ગના દ્વાર બતાવો કૈમાસ મારા વાલા કૈમાસ આ તને શું થયું મારા વાલા હા પાપનો અંજામ આવી ગયો આ વાણ બીજા કોઈનું નહીં પણ સમ્રાટ પૃથ્વીરાજનું છે છાના કરેલા પાપ છુપા કદી રહેતા નથી છાના કરેલા પાપ છુપા કદી રહેતા નથી માનવ થકી રહે ભલે પણ પ્રભુ થકી રહેતા નથી માનવ તણો ડર ન રાખો તો પ્રભુ તણો ડર રાખજો મહારાજ આવી કોને ખબર હતી કે સ્વામી ભક્તિની સ્નેહના અચ્છા ઝરણા આ રીતે તૂટી જશે પ્રણામ દિલીપતિને મારા પ્રણામ જતા જતા છેલ્લા શબ્દ કહું તે સાંભળો મહારાજ અમારા જેવા શત્રુ તમો કોઈ બનશો નહીં અમારા જેવા શત્રુ તમો કોઈ બનશો નહીં અમોએ આ દારૂ પી અને ખરાબ કૃત્ય કર્યું એવું તમો કોઈ કરશો નહીં પ્રણામ દિલીપતિને મારા પ્રણામ હા ગયો ગયો મારો પરાક્રમી પ્રધાન ચાલ્યો ગયો તેજસ્વી તારો ચમકાર કરી અને ચાલ્યો ગયો કર્ણાટકી આ શું એક સાધારણ વેશ્યામાંથી મેં તને દિલ્હીની મહારાણી બનાવી તેનો આ બદલો ધિક્કાર છે તને અને તારી ઝેરી આંખોને કે મારા પ્યારા પ્રધાન કૈમાસના તે પ્રાણ લીધા આહા મહારાજ ગુનેગાર સૌ તો ફોડી નાખો મારી આંખો મહારાજ અને ઉઠાવો તમારી તલવાર મહારાજ મારું મસ્તક ઉડાવી દો હા કર્ણાટકી જરૂર ગુનેગાર થોભી જાઓ મહારાજ થોભી જાઓ એક સ્ત્રી ઉપર હાથ ઉપાડો છો આ તમને શોભે નહીં અને વળી જો સ્ત્રી ઉપર હાથ ઉપાડશો તો સ્ત્રી હત્યાનું પાપ તમને લાગશે આ તમને ન શોભે મહારાજ તો ભલે ઈશન તારી મરજી મુજબ હો તો કર્ણાટકી તો આજથી દિલ્હીની હદથી દૂર થા હા જાઉં છું દિલીપતિ હા જાઉં છું દિલીપતિ દિલ્હીથી દૂર જાઉં છું પણ આ દિલ્હી અંતરથી દૂર જશે નહીં આ દિલ્હી અંતરથી અમારું એક પણ અડગું થશે નહીં આ દિલમાં દિલીપતિ દિલ્હી કેરું નામ હો મહારાજ અરે મહારાજ જતા જતા પ્રતિજ્ઞા કરું છું કે દિલ્હી થી દૂર જઈશ પણ દિલ્હી હૃદયથી દૂર જશે નહીં મહારાજ માટે જતા જતા પ્રતિજ્ઞા કરું છું કે દિલ્હી સિવાય દિલીપતિ સિવાય કોઈનો પાલો ઓઢીશ નહીં ને ઓઢીશ હવે જા જા ધુતારી વેશ્યા ચાલી જા મારા રાજની બહાર
હાલ તો મીઠો બોલા માનવી અને જગ છોડીને જડી જાય પણ કાગા એની કાળ એ બાપા ઘરમાં મનાય તો કાઠિયાવાડમાં કોકદી અને ભૂલો પણ ભગવાન એ તારા એવા કરું સન્માન તને સ્વર્ગે ભૂલાવું સાંભળા આહા આ શું દિલ્હીની દરબારમાં કૈમાસની લાશ બસ મારી એક પ્રતિજ્ઞા કે કૈમાસના મારનારને હું પોતે જ મારીશ ભાઈઓ તથા બહેનોને આસ્થા સોસાયટી વતી નાસ્તી લીલો નાગર વેણો સોડ ઓ પરબુ પરોડ રાય માર ઘેર યુટા દાદા ઉતારા નહીં કરું રે માર ઘેર સીતા તુમે માપ એ સીતા એ કરારે તુમે રામ લખમણ ની વાત રાખો જય અંબે જય અંબે એ જય અંબે બેન જય અંબે રાજી થઈ જાઓ રાજી થઈ જાઓ રાજી થઈ જાઓ બેન આવ્યા હે બેન હા બેની મેં તમને કોઈ દિવસ જોયા નહીં આમ જોયા હશે કે ઉભા રહ્યો હા મને યાદ આવ્યું ક્યાં? કાલે મેં તમને ઓલા હાંડિયા પુલ માથે જાતા જોયા હતા એ પુલ ઉપર હું નથી જાતી તો હું પુલ હેઠે જાતી હતી તો તમારી નિશાની આપું હાલ તમારી કાખની અંદર શાંતિ ભાઈ નાસ્તો ત્યાં કરવા જતા નહીં અહીંયા જ્યાં બેઠા છો ત્યાં બેઠા રહેજો નાસ્તો આવી જાહે સોસાયટી વતી એના સભ્યો વતી કહેવામાં આવ્યું છે કે નાસ્તાનું આયોજન કરેલ છે અને નાસ્તો જ્યાં બેઠા હો ત્યાં આવી જાહે હું લેવા ઊભું થવું પડે હે બેન હા તમારી બેન નિશાની આપું તમને આપીને તો તમારા કાખની અંદર એક બાબો હતો ને બાબો નતો તો ગોધડાનો ગાભો હતો ઈ અને બીજા હાથની અંદર ડબો હતો ને ડબો હતો કે નહીં ડબ્બો નતો તો ડબલું હતું અરે બેન એ બેન હા બીજું બધું તો ઠીક હા આ તમારા હાથમાં કઈ નહીં તમારા કાનમાં કઈ નહીં તમારા નાકમાં કઈ નહીં મને તો લાગે છે કે તમે રાંડીને આવ્યા છો રાંડીન ના ના હું તો ઘર સાંડીને આવી છું લે અરે બેન બીજું બધું તો ઠીક બધી બાયુને કોઈ દિવસ કોઈને મૂછો ના હોય અને તમારે મૂછો કેમ છે મારે મૂછું કેમ એમ હા. એને બધી તમારી માયું માથે ઉતર્યું છો હં. હું મારા બાપા માથે ઉતરી છું એટલે મૂછો છે એમ ને હા એ બેન બીજું બધું તો ઠીક પણ તમારું નામ શું લે મારા નામની ખબર નથી ના હો અરે બેની મારું નામ તો ફૂલીબેન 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 અને મારા બનેવી ઈ બંનેવી મન નો ખબર પડે લ્યો અરે મારા જીજાજી ઈ જીજા ફીજામાં મન નો ખબર પડે અરે તમારા હસબન્ડ ઈ હસમન ફસમન માં નો ખબર પડે અરે તમારા વર આલ્યો મન વરમાં ખબર પડે બેની તમારા વર છે વર તો હોય જ ને થોડી એમની મોય કાંઈ તે તમારા વરનું નામ શું લે વરનું નામ કોઈ દેતું હોય લે અરે નામ લઈએ વરનું ને દુખ જાય ઘરનું વરનું નામ તો લેવાય હું તો મારા વરનું નામ લઉં જ છું એ બેની કહી દઉં કહી દો જો બેની મારું નામ ફૂલી ફૂલી મારું નામ ફૂલી ફૂલી. અને મારા ધણી નામ ઓલો ફૂલો લહામો બેઠો ઓલા લીલી ટી શર્ટ વાળો આ ઈ જો મારું શૂટિંગ ચાલુ જ છે એમની પાસે ઈ મારા બનેવી છે ઈ મારો વર છે તમારા વર છે દાંતું કાઢો ભલે ગમે એવા રે મને ગમે છે હું કેવું તમારે એમને પણ દાંતું કાઢો આવા હું લખાણ છે તમારે
તમારે મૂસાવાનું નહીં હા. આપણે બેને ટીટી હાથ રહેવાનું હા એમ આપણે બેને બહાટી જ બોલાવાની એ ફુ- દાંતું કાઢો આવા હું લખણ છે એ ફૂલીબેન હા બેની મારા બનેવીની મસ્કરી ના કરશો મારા બનેવી છે ને લાખ રૂપિયાના છે લાખ રૂપિયાના જે તારે 50,000 માં જોતા હોય તો લઈ જા જા લઈ ના રે ના બાપ 50,000 માં રખડા જ નહીં મારે નથી જોતા એમ આ તમારું પેલું ઘર છે મારા આ એક ઘર નથી હા. આવા તો મેં હાથ ઉલાડ્યા છે બેન. એમ અરે બેન બીજું બધું તો ઠીક તમે કઈ નોકરી ધંધો કરો છો કે અમે નહીં બે માણા નોકરી કરવી છે તમે શેમાં નોકરી કરો છો મારો વર છે ને હા ઈ મ્યુનિસિપાલિટી નું ટ્રેક્ટર હાકે અને તમે મારે નોકરી છે શેની હું બાથરૂમ સાફ કરું છું બેન અને મારા બનેવીને કઈ સાઈડમાં બીજો ધંધો બિઝનેસ છે અરે સાઈડ માં હીરા કહે છે હીરા ઘસે છે બહુ હીરા ઉતારે તો છે ઝોલો કારીગર છે હો બહુ હીરા ઉતારે કેટલા 100 200 500 અરે બકરીયું લીંડિયું ઉતારે હીરા ઉતારે છે શું વાત છે હે બેન હા. આ તમારું કેવો હાથનું ઘર છે અરે મારા વરની વાત ન થાય હા મારો વર તો સુરત હીરા ગા હતો સુરતમાં ઈમાં દિવાળી નો મહિનો આયવો. આવ્યો ઈમાં રાત દી હીરા ઘસ ઘસ કર્યા કર્યા. ઈમાં અંગુર કટોરું સટક્યું સટકું. સટકીને આયા પકાળમાં આવ્યું એ મારી માં કપાળ કેવાય પકાડ નહીં કપાળ તે મારો વર તો નાના ટાઈડ બાપા સીતારામ હાય હાય લ્યો મરી ગયા? હે ભગવાન હવે હું કરવું શું કરવું ઉમરા બાર પગ મુકાય મુકાય નહીં નહીં. બીજે જવાય જવાય નહીં. નહીં આબરૂદાનની દીકરી ખરેખરી પછી મેં તો ઊંડો વિચાર કરી હા. અને બેની મેં જેઠ વટવાળો લીધો બેન હાય હાય બેન દિયર વટું હોય ને જેઠ વટું નો હોય આ દેર નતો પછી મેં જેઠ વટું વાળ્યું હશે એમ બરોબર ઈ જેઠ વટું વાળ્યું વાળ્યું. અને રોયાએ હીરો હોન્ડા લીધું હોન્ડા લીધું મને કે હાલો જ આવી ફરવા ફરવા. અને ગાડી વાળે બેહી જા બેહી જા. હું તો દઈને બેહી જાય બેન અન. હડપ દઈને બેહી જાય અને પછી ઈ હડપ દઈને બેહી જાય અન. ઈમાં મેં ખંભે હાથ મૂક્યો મૂક્યો અને હું રોયાએ લેવર દીધું દીધું અને બીજો હાથ આયા પડખામાં મૂક્યો પડખે લેવર માથે લેવર હો. લેવર માથે લેવર લેવર માથે લેવર અને પછી ઈમાં રણી ભૂટાંગ છે ને ફટકાણા ભટકાણા એક કોઈની ગટરમાં હીરો હોન્ડા એક કોઈની ગટરમાં મારો જેઠ જેઠ. અને રોડ ઉપર લાંબી લ થઈ જાય એ ફૂલીબેન તમને વાગ્યું નહીં વાગે હું ખેંચીને ઊભી થઈ હાય હાય એને પછી શું થયું મારો જેઠ તો નાના ટાઈડ બાપા સીતારામ લ્યો એ મરી ગયા જેઠે મરી ગયા જો મારો વર મરી ગયો મરી ગયો. શેઠ વટુ વાળ્યું મરી ગયું પછી ઊંડો વિચાર કરી હાહરા વટુ વાળો લીધો બેન લે ફૂલીબેન ઈ તો ગઈઢા માવતર કહેવાય ને ઈ તો બાપ ઠેકાણે કહેવાય હારા વટુ નો વાળે કા બાપા ઈ જે ઠેકાણે કહેવાય ઠેકાય ઈ હાહરા વટુ વાળ્યું અને દિવસના હાડા 12 થયા અયા અને સુવા સડ્યો બેની ઓ એમને શું હારા ટાઈડ બાપા સીતારામ એ મરી ગયા હા અને પછી એટલામાં કુટુંબ વટુ વાળ્યું બેની અરે અરે કુટુંબ હતું ઈ કુટુંબ વટુ વાળ્યું ને ધરતી કપ થયો બેન લ્યો. આખું કુટુંબ ટાઈડ બાપા સીતારામ હે ફૂલીબેન આખું કુટુંબ મરી ગયું તો હું મરી ગયું પણ તમે હું કામ જીવતા રહ્યા તમારે મરી જાવતું ને હું તો આવી વંડીએ ટીંગે રહીમાં રહી ગઈ હવે મને રહેવા દે કા? નકર આ બધાય વટુ વાળે હમણાં, હો. ના હોય એવું ન કરતા ફૂલીબેન એ ફૂલીબેન બીજું બધું તો ઠીક પણ અમે નાના નાના હતા ને ત્યારે તમારા ટીવીમાં પ્રોગ્રામ આવતા હતા તમે ટીવીમાં આવતા હતા હવે નથી આવતી કા હવે હવે હું ટીવીમાં હમાતી નથી હું આવું અરે બેન એમ નથી કેતી તમારા પ્રોગ્રામ બહુ સારા આવતા હતા ભજનો લોકગીત ગરબા વળી હિન્દી ગીતો પણ બહુ સારા ગાતા હતા એમ તો છે ને હું પ્રોગ્રામ દેતી હતી ક્યાં પ્રોગ્રામ દેવા જતા રામદાસ ગોંડલિયાની વાહે બેઠી શું વાત કરો છો એ હવાર હુરી વારો જ નો આયો તો એમ કરો ને તમારી નાની એવી ઝલક બતાવો ને બતાવું નાની એવી હે ગણપતિ આયો બાપા જીસીબી લાયો મેં તને ના નથી પાડી તું વાહેલા પડાળમાં ઘા કરીમાં તું એ પણ આવું ના આમાં નો મજા આવી હાલે બીજું કઈક સારું થવા દ્યો બીજું હા લ્યો રોજ ગવે ગાઈ નાખું સાલું છે ને શૂટિંગ હા ચાલુ જ છે તમ તારે તારો તો નંબર લેવાનો છે શૂટિંગ જ સાલું ને તમે સાલું લે હવે ગાઈ નાખું अरे रंग का भंग हो चकाचक ચકાચક ये फिर लो पांद चलाओ ऐसा झटका पिया
પુનર્જન્મ હો ઓહો ये कहीं के पान बनारस वो कहीं की पान बनारस वाला खुली जाए बंद वो खुली जाए बंद फिर जाओ ऐसा करे जमाल सीधी मार ले उसकी थोड़ा गंगा किनारे वो सोहरा गंगा किनारे वाला पगला पगला दीवाना हो रब्बा किसी किसी बात न जाना जब प्यार करती है वो दिलदार हो मजकिया महिला पगीला दीवाना हो रब्बा इतनी सी बात न जाना ભૂલી બેન હવે બેની ડિસ્કો નહીં થાય કા હું કામ હવે આ બધું હેઠું જાય એવું ફૂલી બેન આમાં મજા ન આવી ન આવ્યું. એ ફૂલી બેન હા. બીજું બધું તો ઠીક હા. મારા બનેવી જોવા આવ્યા છે હા. તો એમને કઈ ખારી શિખામણ દેતા જાયજો જે હવે હું પિયર માં જાઉં છું હા એમ અને વાન વાય હવા વગરની સાયકલ લઈને તેડવા આવતા નહીં એ ફૂલી બેન બીજું બધું તો ઠીક પણ મારે બનેવી હમણાં નવો મોબાઈલ આવ્યા છે મોબાઈલ આવ્યા. હા જો તમારી માય મોબાઈલ હોય તો હું છે ને સરનામું દેતી જાઉં નંબર દેતી જાઉં નંબર પણ એ નહીં ત્યાં કવરેજ નથી આવતું ટાવર નથી પકડાતો ઈ તો હું કવરેજ માં રહું તો ટાવર પકડાય કઈક શિખામણ દ્યો જો આવજો હવે હું જાઉં છું વાય વાય. આવજો થેન્ક યુ આવજો આઈ માય ગોડ નોટ ફોટ આવજો અને કયે કયે મિસ કોલ માર આવજો બેની હું જાઉં છું મોડું થઈ નયનમાં સ્નેહ સુરધાયુ ભરાઈ જખમના ઘાવ નહીં રે રૂજાય નયનમાં સ્નેહ સુધાયુ ભરાય જખમના કાવ નહીં રે રૂજાય નયનમાં સ્નેહ સુરધાયુ ભરાઈ જખમના ઘાવ નહીં રે રૂજાય નયનમાં સ્નેહ સુધાયુ ભરાય જખમના કાવ નહીં રે રૂજાય ये दलड़ू व्याकुड़ व्याकुड़ थाई तो ये वियोग वस माताय એ દલડું વ્યાકુળ વ્યાકુળ થાય તો એ યોગ વશમાં થાય ये दलड़ू आकुड़ व्याकुड़ थाई तो ये वियोग वस माताय એ દલડું વ્યાકુળ વ્યાકુળ થાય તો એ યોગ વશમાં થાય ये खारू सागर समझे तो ये नदियों त्याज समाय નયનમાં સ્નેહ સુધાયુ ભરાય જખમના કાવ નહીં રે રૂજાય નયનમાં સ્નેહ સુધાયુ ભરાઈ જખમના ઘાવ નહીં રે લુજાય નયનમાં સ્નેહ સુધાયુ ભરાય જખમના કાવ નહીં રે રૂજાય નયનમાં સ્નેહ સુધાયુ ભરાઈ જખમના ઘાવ નહીં રે લુજાય अरे बहन कर्नाटकी है
મને એક પ્રશ્ન સમજાવો. મારો જે કોઈ પણ સુકાની હોય, પરંતુ પરણીશ તો પૃથ્વીરાજ ને બહેન. પણ બહેન, તે તો તમારા પિતાના દુશ્મન છે. અરે બહેન, સ્નેહના સામ્રાજ્યમાં દોસ્ત અને દુશ્મન બંને સરખા જ હોય છે. હા બહેન. પરંતુ બહેન, આ સમાચાર દિલ્હી નરેશને કઈ રીતે પહોંચાડવા બહેન? અરે મારી બહેન, એક પત્ર લખી આપો એટલે દિલ્હી નરેશને સુપી રીતે હું મોકલી આપીશ. જરૂર તેઓ વીર છે, ગમે તે સંજોગોમાં આવી અને બહેન આપને દિલ્હી લઈ જશે. અરે બહેન, એ પત્ર તો મેં ક્યારનો લખી રાખ્યો છે, તો લે સાંભળ. વાલા લાગો છો વિયોગ વસમાં, વાલા લાગો છો વિયોગ વસમાં, પ્યારા પૃથ્વી રાજ હો મારા, પ્યારા પ્રાણ આધાર. વાલા લાગો છો યોગ વશમાં, વાલા લાગો છો યોગ વશમાં, પ્યારા પૃથ્વી રાજ હો મારા, પ્યારા પૃથ્વી રાજ. વાલા લાગો છો વિયોગ વસમાં, વાલા લાગો છો વિયોગ વસમાં, પ્યારા પ્રાણ આધાર હો મારા, પ્યારા પ્રાણ આધાર. વાલા લાગો છો વિયોગ વશમાં, વાલા લાગો છો વિયોગ વશમાં, પ્યારા પૃથ્વી રાજ હો મારા, પ્યારા પૃથ્વી રાજ. એ હરજ સ્વીકાર જોયા દેવત જીવન કાજ, હરજ સ્વીકાર જોયા દેવત જીવન કાજ, પ્યારા પૃથ્વી રાજ હો મારા, પ્યારા પ્રાણ આધાર. અરજ સ્વીકાર જોયા દેવત જીવન કાજ, અરજ સ્વીકાર જોયા દેવત જીવન કાજ, પ્યારા પૃથ્વી રાજ હો મારા, પ્યારા પૃથ્વી રાજ. પત્ર લખું છું પ્રેમથી પ્યારે, પત્ર લખું છું પ્રેમથી પ્યારે, વાંચજો પૃથ્વી રાજ હો મારા, વાંચજો પૃથ્વી રાજ. પત્ર લખું છું પ્રેમથી પ્યારે, પત્ર લખું છું પ્રેમથી પ્યારે, વાંચજો પૃથ્વી રાજ હો મારા, વાંચજો પૃથ્વી રાજ. એ વાલા લાગો છો વિયોગ વસમાં, વાલા લાગો છો વિયોગ વસમાં, પ્યારા પૃથ્વી રાજ હો મારા, પ્યારા પ્રાણ આધાર. વાલા લાગો છો વિયોગ વશમાં, વાલા લાગો છો વિયોગ વશમાં, પ્યારે પૃથ્વી રાજ હો મારા, પ્યારા પૃથ્વી રાજ. ભલે બહેન, આ પત્ર હાલ ને હાલ તડવી કરું છું, પણ સામેથી પિતાશ્રી બતા. ભલે બહેન. કેમ બેટા સંયુક્તા, શા વિચારમાં છો? કઈ નહીં પિતાશ્રી. નહીં, તારી છાની છાની વાતો હું જાણું છું, પરંતુ કહે તો ખરી, એવો કયો ભાગ્યશાળી પુરુષ છે કે જેના ગળામાં તું વરમાળા આરોપીશ? અરે નહીં પિતાશ્રી, મેં હજી કઈ નક્કી નથી કર્યું. અરે છોકરી, તું મને છેતરે છે. સૌર નજીક આવ્યો છતાં હજુ એમ કહે છે કે કઈ નક્કી નથી કર્યું. જી હા પિતાશ્રી, જેના હૃદયમાં નિર્દેશ ભક્તિનો વાસ છે, એના સ્વપ્નમાં પુણ્યનો ભાસ છે. દિલ્હીનો તાજ એ મારા દિલનો સિર તાજ છે. સંયુક્તાનો સ્વામી એક જ વીર પૃથ્વી. અરે સંયુક્તા, તું શું કહે છે? પૃથ્વીરાજ તો મારો કટ્ટો દુશ્મન છે, એમની સાથે તું કદાપી લગ્ન નહીં કરી શકે. અરે સંતાન કરતા મને મારું માન વધારે વાલું છે, પ્યાર કરતા મને મોતનું પરિણામ વાલું છે. અરે અપમાનથી મને આ દેહનું બલિદાન વાલું છે.
મોતથી મને ટેકનું બલિદાન વહાલું છે અરે મારા વિચાર ફેરવવા સાક્ષાત પ્રભુ પણ લાચાર છે. અરે નાદાન છોકરી, તું પિતાજીની આજ્ઞા વિરોધ જાય છે ને તું તારી ફરજ ભૂલે છે. અરે આ સંયુક્તા પૃથ્વીરાજ છે, કોઈને નહીં વરે તે નહીં જ વરે. અરે તો તેનું પરિણામ બહુ ખરાબ આવશે. આ ચોરી નહીં ચિતા થશે, આ કંકણો ભંગાઈ જશે, આ લગ્ન મંડપ આ લાલ લોહીથી રંગાઈ જશે. અરે તો અરે આંસુ ભરાશે આંખમાં, જિંદગી સળગી જશે, આ જુવાનીની ગેરસા સમય સળગી જશે. એ તો પરવા નહીં પિતાશ્રી. અરે સંયુક્તા શિર શત્રુ સાથે વેર બાંધી પરણવામાં સાર નથી. સાચો પ્રેમ છૂટે નહીં ત્યાં પણ પરણવામાં સાર નથી. અરે પિતાજીની આજ્ઞા વિરુદ્ધ પરણવામાં સાર અરે નથી. વિશ્વમાં સાચો પ્રેમ મળે નહીં ત્યાં પણ પરણવામાં સાર નથી. અરે નાદાન છોકરી, હું તારા સ્નેહને ઠોકરે મારું અરે છું. પ્રેમના માર્ગમાં પથ્થર વેરનાર આજ્ઞાનો પણ ઇનકાર કરું છું. અરે સંયુક્તા, મારી તને છેલ્લી ચેતવણી કે સ્વયંવરમાં મારી મરજી વિરુદ્ધ કાંઈ પણ વર્તન થયું તો તારું જીવન ધૂળ ધાણી થઈ જશે. અરે પુત્રી કરા સૌભાગ્યનો ભક્ષક પિતાશ્રી કહેવાશે, એ પ્રથમ પુત્રી તણા બલિદાન દેવાશે. અરે તો તે સમયે જોઈ લેવાશે.